Now let us talk about the step number 8. Try to feel what the speaker is feeling. Whenever you listen, the speaker is only speak with the own ways, but audience is never concentrate the speaker feeling. So that is the not communication are conducted. But if you feel sad when the person with whom you are talking express sadness, joyful when the expresses joy, fearful when she describes her fears, and convey those feelings through your facial expressions and words, then your effectiveness as a listener is assured. એઝ અ લિસનર તરીકે તમે જ્યારે મતલબ જે વ્યક્તિ છે સ્પીકર છે એ પોતાની સેડનેસ જે છે એક્સપ્રેસ કરતો હોય ત્યારે તમે છે એ સેડ થઈ જાઓ, પછી જ્યારે તે વ્યક્તિ છે એ તો કે જોય છે એ હેપીની વાત કરતા હોય, ખુશીની વાત કરતા હોય ત્યારે તમે જોયફુલ થઈ જાઓ, અને તમે છે એ કોઈ જ્યારે ફિયરફુલ વાત ચાલતી હોય ત્યારે તમે ડરી જાઓ. આ જે છે એ દેખાડે છે કે તમે એક ગુડ લિસનર છો. એમ્પથી is the heart and soul of the good listening. જે એક ધીરજતા છે ને એ શું છે તો એક પ્રામાણિક વ્યક્તિની શું છે તો કે એક સારા લિસનરની એક નિશાની છે. To express empathy, you have to put yourself in the other person's place and allow yourself to feel what is like to be her at that moment. જ્યારે તમે કોઈ વ્યક્તિને બીજા જગ્યા ઉપર જે સ્પીકર છે એની જગ્યાએ મૂકીને તમે જોશો તો ઓડિયન્સ તરીકે એનો રિસ્પોન્સ સારો હોવો જોઈએ. તો એ છે એક સમજી શકો છો તો તમે સારા એવા લિસનર બની જશો. ધીસ ઇઝ નોટ એન ઇઝી થિંગ્સ ટુ ડુ. આ એટલું આસાન કામ છે નહીં. ઇટ ટેક્સ એનર્જી એન્ડ કોન્સન્ટ્રેશન. આ છે એ શું છે એની માટે છે એનર્જીની જરૂર પડે છે અને કોન્સન્ટ્રેશનની જરૂર પડતી હોય છે. ઓકે, ચાલો તો સ્ટેપ નંબર 8 છે કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ આપણે સ્ટાર્ટ કરીએ સ્ટેપ નંબર 9. ગીવ ધ સ્પીકર રેગ્યુલર ફીડબેક. Whenever you listen the speaker's speech, then you will give the regular feedback because it it defines you are present in this communication, so that you understand where the speaker is coming from by reflecting the speaker's feeling. You must be thrilled. What's a terrible ordeal for you? એટલે કે છે એ તમે છે એ કોઈ સ્પીકર છે એની સાથે ટોક કરી શકો છો તો કે યસ, એન્ડ એની માટે છે તમે એને ચર્ચા કરી શકો છો. વોટ અ ટેરિબલ ઓર ડીલ ફોર યુ. આઈ કેન સી ધેટ યુ આર કન્ફ્યુઝડ. મને લાગે છે તમે થોડા કન્ફ્યુઝડ હોય છો એવું લાગે છે. ઇફ ધ સ્પીકર્સ ફિલિંગ આર હિડન ઓર અનક્લિયર. જો સ્પીકરની ફિલિંગ છે એ જેની સ્પીચ છે એ અનક્લિયર હશે તો then occasionally paraphrase the content of the message, or just nod and show your understanding through the appropriate facial expression. કોઈ વાર એવું બનતું હશે આવું મોસ્ટ ઓફ ક્યારે થતું હોય ઓર્ગેનાઇઝેશનની અંદર. બોસ છે એ આઈએમડી છે શું કહેવા માંગે છે કાંઈ જ ખબર પડશે નહીં, અને તમારે છે એ ફેશિયલ એક્સપ્રેશનથી ઇટ્સ ઓકે, વેરી ગુડ એવી રીતના એક્સપ્રેશન આપવા પડતા હોય છે. આવા જે ઓર્ગેનાઇઝેશન કોર્પોરેટ સેક્ટર હોય તેની અંદર આ વધારે ઘટના ઘટતી હોય છે આવી. તો કે યસ, તો એવું પણ ક્યારેક બનવું પડતું હોય છે. ઓકે, ઓકેશનલી વેલ ટાઈમ્ડ ઓર યા ઓકેશનલી તમારે કેવું પડતું હોય છે તો કે યસ, એનાથી તમારી પ્રેઝન્ટેશન સ્કિલ છે મતલબ તમારું જે એક પ્રેઝન્ટ છે ત્યાંની તે એક શું થાય છે પ્રૂવ થાય છે. The idea is to give the speaker some proof that you are listening. હવે સ્પીકરને તમારે એક આઈડિયા આપવો પડે છે, પ્રૂફ આપવો પડે છે કે તમે ત્યાં હાજર છો. એટલા માટે યા ઓકે યા એ ટાઈપના આન્સર આપવા પડતા હોય છે. And that you are following her train of thoughts, not of including in your own fantasies while she talks to the other. મતલબ જે છે એ તેણીની કઈ બીજા સાથે વાત કરતી હોય ત્યારે તમારે ફેન્ટસી નથી કરવાની, તમારે કોન્સન્ટ્રેશન રાખવાનું છે. તો કે યસ, ઇન ટાસ્ક સિચ્યુએશન્સ regardless of whether at work or home, always restate
instruction and messages to be sure you understand correctly. તમારે છે શું કરવાનું છે તો કે આ મેસેજ સાંભળવાના છે અને એના કરેક્ટ ઇન્સ્ટ્રક્શન છે એને ફોલો કરવાની છે. તમારી ફેન્ટસી તમારી ગોસિપ છે એની અંદર ઉતરી જવાનું નથી. ઓકે, તો આપણે ગુડ લિસનર માટે જરૂરી છે. નેક્સ્ટ, pay attention to what isn't said to non-verbal cues. If you exclude email, the majority of direct communication is probably non-verbal. જે મેજોરિટી જે ઈમેલ થતા હોય છે એ કેવા હોય છે તો નોન વર્બલ કોમ્યુનિકેશનના હોય છે, એટલે કે ડાયરેક્ટ કોમ્યુનિકેશન થતા નથી. We glean a great deal of information about each other without saying a word. હવે આવી રીતના ગ્રેટ ડીલ થતી હોય છે, મતલબ એક વ્યક્તિ કઈ બોલતો નથી છતાં પણ બીજો વ્યક્તિ બધું સમજી જાય છે. મીન્સ કે બધું છે એ લેટર ફોર્મની અંદર થતું હોય છે. Even your the telephone, you can learn almost as much about a person from the tone and cadence of her voice that from the anything she says. તેણીની જે પણ કહેવા માંગે છે તો એ છે એ ટેલિફોન છે એમાં તો વાત કરી શકે છે અને એની સાથે છે એ when I talk to my best friend it doesn't matter what we chat about. મતલબ જ્યારે કોઈ ફ્રેન્ડ સાથે તમે ચર્ચા કરતા હોય છો ત્યારે કોઈ ટોપિક નથી હોતો પણ એમને જનરલી નોર્મલ ટોક થતી હોય છે. And if you I hear little bit the laughter in her voice, I feel reassured that she is going well. મતલબ એના જે છે એ ટોક કરીએ છીએ તો એના પરથી આપણને ખ્યાલ આવી જાય છે કે એની જે હેલ્થ છે એ વેલ છે, ઓકે છે. Face to face with a person, you can detect enthusiasm, boredom or irritations very quickly in the expression around the eyes. જ્યારે કોઈ વ્યક્તિને તમે ફેસ ટુ ફેસ મળો છો ત્યારે એની એન્થુઝિયાઝમ છે તમે ડિટેક્ટ કરી શકો છો, તેની બોરેડમ્સ છે અને એના ઇરિટેશન્સ છે તે આંખના એ તમે જોઈ શકતા હોય છો. The set of the mouth, the slope of the shoulder, these are clues you can't ignore. હવે આ વસ્તુ એવી છે જે તમે ટોક કરતા હોય ત્યારે તમે એને ઇગ્નોર કરી શકતા નથી, મતલબ તમારી ધ્યાન ત્યાં છે જતું જ હોય છે. When listening, remember that words convey only a fraction of the message. જ્યારે તમે સાંભળતા હોય ત્યારે તો વર્ડ્સ convey only the fraction of message, તો એ માત્ર નાના એવા પાર્ટની અંદર જ છે એ શું થઈ જાય છે તો કે મેસેજની અંદર કન્વર્ટ થઈ જાય છે. તો કે યસ, ત્યાં કોઈ તમારે ફેસ ટુ ફેસની રિક્વાયરમેન્ટ હોતી નથી. ઓકે, now our next topic is that how to improve your listening skill. First step is that find area of interest, maintain eye contact even if the subject appears boring. કોઈ સબ્જેક્ટ છે બોરિંગ છે છતાં પણ તમારે ઇન્ટરેસ્ટેડ એરિયા હોવાના કારણે તમારે એને સાંભળવાનો છે, તો આ છે તૈયારી રાખવાની છે. There will be some information that will be useful. હા, એક કદાચ લેક્ચર બોરિંગ હશે બટ તેની અંદર છે તમને થોડીક ઇન્ફોર્મેશન છે સ્પીચની અંદર સારી મળવાની છે, તો એ પણ છે એ આપણા ધ્યાનમાં રહેવું જોઈએ. તો એ છે એ એંગલથી આપણે છે એ સ્પીકરને સાંભળવાના હોય છે. સેકન્ડ ઇઝ ધેટ જજ ધ કન્ટેન્ટ નોટ ડિલિવરી. મતલબ કન્ટેન્ટ શું આપે છે એને તમારે જોવાનું છે તો કે યસ, અને એની જે ડિલિવરી સ્ટાઇલ છે એને કોન્સન્ટ્રેશન કરવાની નથી. ફાઇન્ડ આઉટ વોટ ધ સ્પીકર નોઝ, નોટ હાઉ હી પ્રેઝન્ટ ઇટ. આપણે એ જોવાનું છે કે સ્પીકરને કેટલું ખ્યાલ છે, કેટલું નોલેજ છે, સમજે એ કઈ રીતના નોલેજ શેર કરે છે એ ઇમ્પોર્ટન્ટ નથી. થર્ડ સ્ટેપ ઇઝ ધેટ withhold evaluation until the comprehension is complete. Don't become the preoccupied with the rebuttal before idea is completely presented. Don't listen defensively. તમારે જે પણ ચર્ચા થતી હોય સ્પીકરની જે પણ સ્પીચ છે તેને કમ્પ્લીટલી સાંભળવી પડશે. એની અંદર કોઈ જો કમ્પ્લીટલી નહીં સાંભળો તો એની અંદર છે એ કોઈ મિસ્ટેક રહી જશે તો કે યસ, અને એ અનયુઝફુલ થઈ જશે. Now, fourth point is that listen for ideas, main ideas, central fact, organizational pattern. તમારે છે એ તો કે તમારા ન્યૂ આઈડિયા માટે તમારે જે સેન્ટ્રલ ફેક્ટ છે, જે સાચી હકીકત ઘટનાઓ છે તેની ફિલ્ડને લઈને તે ઓર્ગેનાઇઝેશનની જે પેટર્ન છે તેને સમજવાની છે.
એ સાંભળવાની હોય છે તમારે. ફિફ્થ નંબર ઇઝ ધેટ બી ફ્લેક્સિબલ ઇઝ નોટ ટેકિંગ. તમારે છે ફ્લેક્સિબલ રહેવાનું છે, તમારા અમુક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ છે તેને શું કરવાના છે, હાઇલાઇટ કરવાના છે અને નોટ બનાવવાની છે. 6 નંબર ઇઝ ધેટ વર્ક એટ લિસનિંગ, સ્પેન્ડ એનર્જી ટુ ગીવ કોન્શિયસ એટેન્શન. તમારે છે સાંભળવાની કલા વિકસાવવાની જરૂર છે અને કોન્શિયસનેસ છે તે રહેવું જોઈએ જ્યારે સાંભળતા હોય ત્યારે. 7th point is that resist the distraction થી દૂર રહેવાનું છે. આ મેટર ઓફ કોન્સન્ટ્રેશન, આપણે કોન્સન્ટ્રેશન છે એ તેના ઉપર ફોકસ કરવાનું છે. એટલે કે તમારું જો ડિસ્ટ્રેક્શન નહીં હોય તો ઓટોમેટિક તમારું ફોકસ થઈ જશે લિસનિંગ ઉપર. એક્સરસાઇઝ યોર માઇન્ડ, ડેવલપ an appetite for hearing a variety of presentations difficult enough to challenge your mental capacities. તમારા માઇન્ડ છે એને તમારે શું કરવાનું છે, પ્રિપેર કરવાનું છે. તો કે એની એક્સરસાઇઝ કરવાની છે જેથી તમે છે કોન્સન્ટ્રેશન જલ્દી કરી શકો. ઓકે, અને જે ડિફરન્ટ ટાઈપની વેરાયટી છે એ તમે સાંભળી શકશો. નંબર 9 ઇઝ ધેટ કીપ યોર માઇન્ડ ઓપન, બી કેરફુલ ઓફ ઇમોશન ઇમ્પેક્ટ ઓન સર્ટેન વર્ડ્સ, ડોન્ટ લિસન ડિફેન્સિવલી કોમ્પન્સાઇંગ અ રિબ્યુટલ. આપણે ઇમોશનલ ઇમ્પેક્ટ છે એના ઉપર ફોકસ કરવાનું નથી. આપણે છે એ આપણા માઇન્ડને સાફ રાખવાનું છે, જેટલી રિક્વાયરમેન્ટ છે વર્ડ્સની તે કેચ કરવાની છે સ્પીચમાંથી. નંબર 10 ઇઝ ધેટ capitalize on thoughts speed. Speed thoughts is range 100 to 200 words per minute. Thought speed is that 400 to 500 or more words per minute. હવે આની કેપેસિટી છે ને થોટ્સની એ કંટ્રોલમાં રાખવાની છે. મતલબ તમે કોઈ એક વ્યક્તિ છે એ બોલતો હોય, બોલવાની સ્પીડ છે 1 મિનિટની અંદર 100 થી 200 વર્ડ્સ છે એ બોલી શકતો હોય છે. બટ જ્યારે થોટ્સ છે તે તો કે 1 જ મિનિટની અંદર 400 થી 500 વર્ડ્સ છે એને કેચઅપ કરી શકે છે. તો આટલા મોટા વર્ડ્સનો ડિફરન્સ છે તો કે યસ, એને બેલેન્સ કરવાની જરૂર છે, અધરવાઇઝ તમારું કોન્સન્ટ્રેશન નહીં બને. ઓકે, નેક્સ્ટ ઇઝ ધેટ the present questions to ask yourself while listening. This type of question will you ask in your own self. First is that what is he saying, what does he really mean. તે શું કહી રહ્યા છે, તેઓ જે કહી રહ્યા છે તેની અંદર એનો મેઇન મતલબ શું છે, મતલબ તેનું જે એક કન્ક્લુઝન શું નીકળે છે એ તમને ખ્યાલ હોવી જોઈએ. How does that relate to what he said before. મતલબ એને જે પહેલા કીધું એ હવે કઈ રીતના રિલેટ કરી શકાય. મતલબ છે એ કોઈ એજ્યુકેશનને લઈને, કોઈ ઓર્ગેનાઇઝેશનને લઈને યા કોર્પોરેટને લઈને જે ઇન્ફોર્મેશન શેર કરે છે તો એ કઈ રીતના છે એ થઈ શકે તે એ ફોકસ કરવું જરૂરી છે. Where is he going, what's the point he is trying to make. તે મતલબ સ્પીચ છે એ કયા એંગલ ઉપર, કયા વે ઉપર જઈ રહી છે અને એ શું કહેવા માંગે છે, કયો પોઈન્ટ, એને તમારે સમજવો જોઈએ. How is that helpful, how can I use this. આ છે એ કઈ રીતના મને હેલ્પફુલ થશે જે સ્પીચ છે તે, અને એને હું યુઝ કઈ રીતના કરી શકીશ. Does this make any sense. શું આ છે એ કોઈ રીતે ઉપયોગી છે મારી માટે, મારા માઇન્ડ છે એને ઇન્ક્રીઝ કરી શકશે, મતલબ એને છે એ બ્રોડ બનાવી શકશે. Am I getting the whole story. હું શું આખી સ્ટોરી છે, મતલબ જે ચર્ચા થઈ છે એને હું શું સમજી શક્યો છું. How does this relate to what I already know. મતલબ જે મારી પાસે ઓલરેડી નોલેજ હતું એમાં હું આને કઈ રીતના છે યુઝ કરી શકું. Is he leaving anything out. શું છે એ આમાંથી કઈ રહી જતું હોય એવું લાગી રહ્યું છે, છૂટી ગયું હોય એવું લાગે છે. How does this relate to what I already know. હું આ જે જાણું છું એમાં કઈ રીતના આ છે એ મને ઉપયોગી છે. Do I understand what he is saying or should I ask for clarification. શું હું બધું સમજી ગયો છું, શું મારે આમાં કંઈ પૂછવા જેવું રહે છે જે મને ન આવડતું હોય, ક્લેરિફિકેશન મારે કરવું જરૂરી હોય એવું લાગે છે મને કાંઈ. તો આવા ટાઈપના ડિફરન્ટ ટાઈપ્સના ક્વેશ્ચન છે તમારે ઓન સેલ્ફને પૂછવાના છે. અને સેલ્ફને આ ક્વેશ્ચન પૂછો ને પછી આન્સર ન મળે તો તમને એટલે કે પોઝિટિવ આન્સર મળશે તો તમે ગુડ લિસનર છો, અધરવાઇઝ તમે છે એની અંદર ઇમ્પ્રુવમેન્ટ કરવું જરૂરી છે. Now let us talk about the barrier of listening. Ralph G. Nichols indicates the 10 bad listening habits.
હવે રાલ્ફ વાલ્ડો છે ને એને શું કર્યું હતું તો કે ડિફરન્ટ ટાઈપના 10 બેડ હેબિટ્સ છે એ ડિફાઇન કરી હતી જેનાથી તમે ગુડ લિસનિંગ કરી શકતા નથી. ફાઇન્ડિંગ ધ સબ્જેક્ટ અનઇન્ટરેસ્ટિંગ. પહેલો છે એ એવું બની શકે કે તમને જે સબ્જેક્ટ છે અનઇન્ટરેસ્ટેડ સબ્જેક્ટ લઈ લીધો હોય, મતલબ એના ઉપર સ્પીચ આવતી હોય જે તમને ગમતું જ નથી ટોપિક અને તમારે સાંભળવો પડે છે, તો આ એક બેરિયર બનશે. બીજું સેકન્ડ બેરિયર શું છે? જજિંગ ધ ડિલિવરી નોટ કન્ટેન્ટ. તમે છે ડિલિવરી ને કન્ટેન્ટ કરતા હોય એઝ એ લિસનર તમે છે એ તો કે કઈ રીતના સ્પીચ આપે છે એના ઉપર ફોકસ હોય અને શું સ્પીચ આપે છે કન્ટેન્ટ શું છે એના ઉપર ફોકસ ના હોય તો પણ બેરિયર આવશે. તો કે યસ, તો તમે કમ્પ્લીટલી જે નોલેજ છે એને કલેક્ટ કરી શકશો નહીં. ઓકે. થર્ડ ઇઝ ધેટ એલાવિંગ એક્સેસિવ ઇમોશનલ ઇન્વોલ્વમેન્ટ. તમે વધારે પડતા ઇમોશનલ થઈ જશો લિસનર એઝ એ લિસનર તરીકે તો પણ છે એ બેરિયર ક્રિએટ થઈ જશે. નંબર ફોર્થ ઇઝ ધેટ લિસનિંગ ફોર ડિટેલ્સ નોટ અ સેન્ટ્રલ આઈડિયાઝ. તમારે છે એ ડિટેલથી એને સમજવાનું છે, એને સેન્ટ્રલ આઈડિયાઝ લઈને તમારે પૂરું કરી દેવાનું નથી. ઓકે, તો છે એ તમે શું કરી શકશો? ગુડ લિસનર બની શકશો અને જે બેરિયર છે એ ઓવરકમ થઈ શકશે. નંબર ફિફ્થ ઇઝ ધેટ યુઝિંગ નોન ફ્લેક્સિબલ નોટ ટેકિંગ. તમે જો નોન ફ્લેક્સિબલ હોય મતલબ જે સ્પીચ આપે છે એમાંથી કોઈ કન્ટેન્ટને તમે એક્સેપ્ટ ન કરતા હોય તો છે એ શું થશે? તો તમે છે એ બેરિયર બની જશે તો કે સ્પીકર અને લિસનર વચ્ચે. પછી નેક્સ્ટ ઇઝ ધેટ પેઇંગ પુઅર એટેન્શન ટુ ધ સ્પીકર. તમે સ્પીકર ઉપર ઓછું એટેન્શન આપતા હશો તો તમને છે એ તો જે ડેટા યા ઇન્ફોર્મેશન જે કલેક્ટ કરવી જોઈતી હતી એ કલેક્ટ થશે નહીં. બીઇંગ ઇઝીલી ડિસ્ટ્રેક્ટેડ. તમે જો ઇઝીલી ડિસ્ટ્રેક્ટ થઈ જતા હોય મતલબ તમારું ફોકસ છે સ્પીકર ઉપર ના હોય, સમજાય, કોઈ બીજા ધ્યાન ઉપર હોય તો તમે છે એ સાંભળી શકશો નહીં, સારી રીતના કેચ નહીં કરી શકો નોલેજ છે તેને. અવોઇડિંગ ધ ડિફિકલ્ટી મટીરિયલ. તમે છે એ ડિફિકલ્ટ મટીરિયલ છે તેને અવોઇડ કરતા હોય તો પણ એવું બની શકે કે તમે સારા લિસનર નથી અને જે કેચ કરવી જોઈએ ઇન્ફોર્મેશન એ કેચ થશે નહીં. રિફ્યુઝિંગ ટુ એક્સેપ્ટ ન્યૂ આઈડિયાઝ. તમે કદાચ એવું બને કે નવા આઈડિયા એક્સેપ્ટ કરવા માટે રિફ્યુઝ કરતા હોય તો પણ છે એ તમે એક બેરિયર ક્રિએટ થશે સ્પીકર અને લિસનર વચ્ચે. થિંકિંગ અબાઉટ ધ ઇનરિલેવન્ટ ટોપિક. જે રિલેટેડ નથી થતા ટોપિક કન્ટેન્ટ સાથે એના ઉપર વિચારતા હોય તો પણ છે એ બેરિયર ક્રિએટ થશે. તો કે યસ. I well-known management sapper Len Mackay gives a list of some barriers of listening adapted in the listening skills. Read them, think over and identify if any of a barrier apply to you. મતલબ છે એ શું કે છે ઇયાન મેકે છે એને છે એ બેરિયર ડિફરન્ટ ટાઈપના આપેલા છે જેના ઉપર તમારે વિચાર કરવાનો છે કે આવા પ્રકારના બેરિયર છે ક્રિએટ થતા હોય જ્યાં સ્પીકર સ્પીચ આપતો હોય અને લિસનર લિસનિંગ કરતો હોય છે ત્યારે. Selective listening, we all listen effectively at some time or other. It is necessary skill in order to survey in often very noisy environment. However, our selectivity can sometimes be based on two things. ક્યારેક ક્યારેક એવું પણ બનતું હોય છે કે આપણા જે એન્વાયરમેન્ટ છે યા કોઈ સ્પીચનું એન્વાયરમેન્ટ છે તે યોગ્ય ના હોય એના કારણે પણ છે એ તો કે ગુડ કોમ્યુનિકેશન થઈ શકતું નથી. નેક્સ્ટ ઇઝ ધેટ ધ સ્પીડ ઓફ થોટ્સ યા સ્પીડ ઓફ listening. There is the considerable difference between the speed at which people talk and the speed at which they think. મતલબ માણસ સાથે તમે ચર્ચા કરો છો તેની સ્પીડ અને વિચારો છો એની સ્પીડ અલગ હોય છે. તો કે યસ, the average person speak at about 125 words per minute. કોઈ એક વ્યક્તિ એવરેજ વ્યક્તિઓ છે એ કોઈ વ્યક્તિ છે એ એવરેજ 125 વર્ડ છે પર મિનિટ બોલી શકતા હોય છે. whereas thinking speed is in the region of 500 words per minute. અને એ વિચારી શકતો હોય છે 500 વર્ડ વિચારતો હોય છે. we all think a lot faster than we realize. તો આપણે જે વિચારીએ છીએ એની કરતા ઘણા આપણે ઝડપી છીએ માઇન્ડ વાઇઝ. The result is that when listening to someone, we are continually jumping ahead of what is actually being said. તે જે શું કહી રહ્યો છે એની અંદર છે એને જે કીધી હોય 1 મિનિટની અંદર 100 વર્ડ તો એની અંદર આપણે 400 વર્ડ વિચારી બીજા લીધા હશે. તો કે યસ, try to avoid jumping. On conclusion is the review meeting. Keep in open mind. તમારે ઓપન માઇન્ડેડ રહેવાનું છે. જે સામે નોલેજ યા શેર થઈ રહ્યું છે યા જે સ્પીચ આવે છે તેને એક્સેપ્ટ કરવાની છે અને એક્સેપ્ટ કરીને તમારે એમાંથી જે લેવાનું છે એ લઈને
નીકળી જવાનું છે. એટલે કે કોર્પોરેટ સેક્ટરની અંદર આવા પ્રોબ્લેમ બહુ થતા હોય છે. તો કે યસ, એટલે કે તમારે અહીંયા કોઈ પોલિટિક્સની અંદર ઉતરવાનું નથી. તમારા જે ગુડ કન્ટેન્ટ છે તેને ઓપન માઇન્ડેડ રાખીને એક્સેપ્ટ કરવાના છે. તો કે યસ, અને એની અંદર કોઈ ચેન્જીસ તમારે કરવાના નથી કોર્પોરેટ સેક્ટરની અંદર. ઓકે, નેક્સ્ટ ઇઝ ધેટ લેક ઓફ ઇન્ટરેસ્ટ. એવું બની શકે કે તમે ઇન્ટરેસ્ટ ઓછો હોય તો પણ છે એ બેરિયર ક્રિએટ થાય. મતલબ તમને જે ટોપિક છે એ ટોપિક ઉપર તમને કોઈ કથક છે એના ઉપર સ્પીચ હોય તો તમને બેસાડી દેવામાં આવે તો તમને કથક ગમતું જ ના હોય તો તમે સ્પીચ શું કરશો? સમજાય? તો બેરિયર ક્રિએટ થશે. ધ ગુડ, એ પણ એક ઇન્ટરેસ્ટિંગ ટોપિક આપણી માટે બની રહ્યો છે. એટલે કે લેક ઓફ ઇન્ટરેસ્ટ છે તે છે એ ક્રિએટ થશે. એટલે કે તમને જે ટોપિક કન્ટેન્ટ છે એના ઉપર ઇન્ટરેસ્ટ જ ના હોય ને તમે એની સાંભળતા હોય તો એને કોઈ મતલબ છે નહીં, તમને એમાં કાંઈ જ ખબર પડવાની નથી. નેક્સ્ટ ઇઝ ધેટ બિલીફ એન્ડ એટીટ્યુડ્સ. તમે માનતા હોય છો તમારા જે કરંટ ઇસ્યુ છે, તમારા જે સ્ટ્રોંગ બિલીફ્સ છે તેની અંદર કે મને આ સબ્જેક્ટ વધારે આવડે છે, કે ના હું તો આવું નહીં કરું. સમજે? આવો એટીટ્યુડ હશે કે હું આવું તો કોઈ ન્યૂ નોલેજ છે એ લઈશ નહીં, મને કોઈ લિસનિંગ સ્કિલ સારી નથી તો નથી શીખવું મારે, તો એવું રાખશો તો ચાલશે નહીં. તો એ પણ બેરિયર ક્રિએટ થઈ જશે સ્પીકર અને લિસનર વચ્ચે. રિએક્શન ટુ સ્પીકર. તો રિએક્શન જે છે સ્પીકરના એના ઉપર ફોકસ તમારું હોવું જોઈએ. તો કે યસ, તે છે એની અંદર શું છે તો કે એના અંદર છે જો ઇફેક્ટિવ એના જે સ્પીકર છે એના રિએક્શન હશે તો ઓટોમેટિક સ્ટુડન્ટ્સ છે યા ઓડિયન્સ છે તેને ઇઝીલી યાદ રહી જશે. અવર પ્રી કોન્સેપ્શન. આપણે છે એ એઝ એ લિસનર તરીકે તમે શું કરો છો, સ્પીકરને એડવાન્સમાં તમે શું કરી શકશો? પ્રી કન્સેપ્શન કરી લેશો. મતલબ વિચારી લેશો કે હવે સ્પીકર આવું જ બોલવાનું છે, આમ બોલવાના છે, કે આ ટોપિક ઉપર ચર્ચા થવાની છે, તો તમને મજા આવશે નહીં. તો કે યસ, મીટિંગની અંદર તો મતલબ જે તમે સાંભળો છો જે લેક્ચર આવવાનો છે એના ઉપર, તો એનો મતલબ એવો થશે કે તમારું જે ત્યાં કોન્સન્ટ્રેશન બનવું જોઈએ એ બનશે નહીં અને બેરિયર ક્રિએટ થઈ જશે. નાઉ નેક્સ્ટ ઇઝ ધેટ we hear over repetition of the words or phrase is one distraction. હવે એકને એક વર્ડ છે ઘણી વાર આવતો હોય તો પણ તમે કંટાળી જશો. એટલે કે એ છે ઓડિયન્સ એના પર કોન્સન્ટ્રેશન કરી શકશે નહીં. બી ઓપન હાર્ટેડ. આપણે કેવું રહેવાનું છે? ઓપન હાર્ટેડ. મતલબ જે સ્પીચ આવે છે એને એક્સેપ્ટ કરવાની છે, એમાંથી જે આપણે જોઈતું હોય એટલું નોલેજ લઈ લેવાનું છે અને આગળ નીકળી જવાનું છે. તો કે યસ. ફિઝિકલ ડિસ્ટ્રેક્શન પણ હોઈ શકે. મતલબ કોઈ સિટિંગ એરેન્જમેન્ટ સારા ના હોય, સમજાય? કોઈ કુલિંગ સિસ્ટમ સારી ના હોય, સમજાય? આ બધું જે છે એના કારણે પણ શું થતું હોય છે તો કે ડિસ્ટ્રેક્શન ક્રિએટ થતા હોય છે. Now, importance of listening. Research shows that 45% of our time is spent on listening. 45% ટાઈમ છે એ આપણો લિસનિંગ ઉપર જતો હોય છે. We listen more than speak. આપણે બોલવા કરતા વિચારતા જાજુ હોય, સાંભળતા જાજુ હોઈએ છીએ. If this listening skill is used to proper way, we can master of the tools of communication skill. જો આપણે સાંભળવાની સારી આવડત આવી જાય તો આપણે છે શું કરી શકતા હોઈએ છીએ? માસ્ટર બની જતા હોઈએ છીએ કોમ્યુનિકેશન સ્કિલની અંદર. Listening is difficult as human mind tend to distract easily. Listening છે ને એ શું કરે છે તો કે ડિફિકલ્ટ છે સાંભળવું, કેમ કે ડિસ્ટ્રેક્ટ ઇઝીલી થઈ જાય છે માણસ છે. A person who control his mind and listen attentively acquires various other skill and be benefited. કોઈ વ્યક્તિ છે એ ત્યારે જ એ સારો શું બની શકે છે? લિસનર હોય જ્યારે એનું માઇન્ડ છે કોન્સન્ટ્રેટેડ હોય તો. લિસનિંગ સ્કિલ મેક્સ યુ સક્સેસફુલ ઇન વર્ક પ્લેસ, ફેમિલી એન્ડ યોર સોસાયટી. તમારી લિસનિંગ સ્કિલ સારી હશે તો તમે વર્ક પ્લેસ ઉપર, ફેમિલી અને સોસાયટીની અંદર તમે સક્સેસફુલ બનશો. Good listening skill is a mandatory to get into the professional is the communication, management, planning, sales, etc. હવે આવા બધા સેક્ટરની અંદર છે એ લિસનિંગ સ્કિલ જરૂરી છે. Good listening skill is a different set of etiquettes, questioning for an explanation, showing empathy, and providing a suitable response. Good listening skill includes the understand ability and body language. Is also part of the listening skill. બોડી લેંગ્વેજ છે એ પણ છે એ લિસનિંગ સ્કિલની અંદર હોવી જોઈએ. સમજાય? એવું લાગવું જોઈએ કે કોઈ સ્પીકરને કે આ વ્યક્તિ મારી વાત સાંભળી રહ્યો છે. એ પણ એક છે સ્કિલ છે, આર્ટ છે. આઈ કોન્ટેક્ટ વિથ ઇન ધ સ્પીકર, સિટિંગ સ્ટ્રેટ એન્ડ alert the good gesture for a good listener. As a good listener તરીકે તમારા જે gesture છે એ હોવા જરૂરી છે. Listening is a skill that we can all benefit from improving by becoming a better listener. You will improve your productivity as well as your ability to influence pursuits and negotiate.
what's more, you are avoid conflict and misunderstanding. All of these are necessary for the workplace success. વર્કપ્લેસ સક્સેસ મેળવવા માટે તમારે સારી રીતના ગુડ લિસનર બનવું જરૂરી છે. તો કે યસ, અને તમારા જે ઇન્ફ્લુઅન્સ છે, તમારા જે ટાઈમ છે એની અંદર છે તમારે જરૂરી છે એઝ અ ગુડ લિસનર તરીકે તે સ્કિલ ડેવલપ કરવી જરૂરી છે. ઓકે, ચાલો તો આપણા ટોપિક છે અહીંયા પૂરો થાય છે અને સાથે આપણો ચેપ્ટર છે એ પણ અહીંયા પૂરું થાય છે. ફરીવાર મળીશું નવા લેક્ચરની સાથે નવા ચેપ્ટરની અંતર્ગત. થેન્ક યુ વેરી મચ. ઓકે, તો આપણે વિડીયો અહીંયા રાખીએ છીએ. ફરીવાર મળીશું. થેન્ક યુ વેરી મચ.